આ નાસ્તો જોઈને જો મોંમાં પાણી આવતું હોય ને તો રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. વધેલી રોટલીનો એકદમ સરસ મજાનો યુનિક નવો નાસ્તો આજે હું તમારી સાથે શેર કરીશ, જે ઘરમાં નાનાથી લઈ મોટા બધાનો ફેવરિટ બની જશે. એકદમ સરળ રીતે બનાવશું અને ફટાફટ બની અને તૈયાર થઈ જશે. સાથે સાથે જો રેસીપી આજની તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, અને આવી નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ નાસ્તો બનાવવા માટે આપણે સૌથી પહેલાં ચણાના લોટનું બેટર બનાવવાનું છે. એની માટે મેં અહીંયા 1.5 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ લેવો. એમાં આપણે 1/4 ટીસ્પૂનથી પણ થોડી ઓછી હિંગ, અડધી ચમચી જેટલી હળદર ઉમેરી છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને પછી એમાં 1 કપ જેટલી આપણે છાશ ઉમેરશું. છાશ ના હોય તો પાણીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ છાશથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. જો હોય તો જરૂરથી નાખવી અને પછી સારી રીતે મિક્સ કરી દઈશું. તો 1.5 કપ ચણાના લોટ માટે આપણે 1 કપ છાશનો ઉપયોગ કરેલો છે. હવે આપણે બધા જ આમાં વેજીટેબલ્સ ઉમેરવાના છે, જેની માટે હું એ લઈ રહી છું ગાજર, ડુંગળી, કેપ્સિકમ અને ટમેટું. તો ગાજર એક નાનું બારીક સમારી લીધું છે, ડુંગળી અને ટમેટું પણ એક લીધેલું છે અને કેપ્સિકમ અડધું લીધેલું છે. સારી રીતે મિક્સ કરી દઈએ અને પછી લાસ્ટમાં આપણે એમાં મરચું ઉમેરવાનું છે. હવે જો તમે લીલા મરચાં ખાતા હો, તીખું પસંદ હોય તો લીલા ઉમેરી શકો છો. અહીંયા હું 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશ. સારી રીતે મિક્સ કરી દેવાનું. તો અહીંયા આપણે 1 ચમચીથી પણ થોડું ઓછું લાલ મરચું મેં ઉમેર્યું અને પછી આને મરચાંને મિક્સ કરી અને આપણે આ જે બેટર છે ને એને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું. રેસ્ટ આપશો ને એટલે સરસ રીતે ચણાના લોટની સાથે વેજીટેબલ્સ બધા સરસ રીતે કમ્બાઈન થઈ જશે. તો 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો બેટર આપણું સરસ રીતે સેટ થઈ ગયું છે. જો હું તમને આની કન્સિસ્ટન્સી બતાવી દઉં, આ રીતનું હોવું જોઈએ. હું તમને ચમચાથી બતાવી દઉં એટલે વધારે ખ્યાલ આવશે. એકદમ પાતળું પણ નહીં અને વધારે જાડું પણ નહીં. આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સી હોય ને, આવું બેટર આપણે બનાવવાનું છે. અને જો લાસ્ટમાં તમને લાગે કે મીઠું આમાં એડજસ્ટ કરવા જેવું છે તો થોડું ટેસ્ટ કરી અને મીઠું એડજસ્ટ કરી લેવાનું. તો આપણે વધેલી રોટલીનો નાસ્તો બનાવીએ છીએ. તો મેં આગલા દિવસની અહીંયા 4 રોટલીઓ લઈ લીધી છે. આને આપણે સૌથી પહેલાં ગરમ તવા ઉપર સારી રીતે ગરમ કરી લેશું. તો એ અમે નોનસ્ટિક તવો લીધો છે. તમે આ રોટલીની જે લોઢી હોય એમાં પણ કરી શકો છો, પણ ધ્યાન રાખવાનું કે આનું જે આપણે સરફેસ હોય ને એ ફ્લેટ હોવું જોઈએ. હવે આપણે રોટલીને થોડી ગરમ કરી લીધી અને પછી 1 ચમચો ભરી અને આપણું આ જે બેટર છે ને એને આ રીતે ફેલાવી દઈશું. 1 ચમચો ભરીને જ લેવાનું, વધારે નહીં લેવાનું, નહીંતર એ બધી બાજુ બહાર ફેલાઈ જશે. 30 સેકન્ડ સુધી આપણે મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું. 30 સેકન્ડ પછી આપણે આને પલટાવી લેશું. તો તમે પલટાવશો ને તો આવી રીતે જો બહાર થોડું બેટર આવી જાય ને તો ટેન્શન નહીં લેવાનું, એનું એ સેટ થઈ જશે. પછી આપણે લગભગ 2 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું. અને તેલ, ઘી કે બટર જે પણ તમારા ઘરમાં ઉપયોગમાં આવતું હોય એ તમે આમાં લઈ શકો છો. નીચે થોડું આ રીતે લગાવી દેશો ને તો ફટાફટ નીચેથી પણ ચડી જશે. અહીંયા મેં તેલ એટલા માટે લીધું છે કે તેલમાં આ જે છે ને એ ફટાફટ પુડલો ચડી જતો હોય છે. જો આ સરસ રીતે સેટ થઈ ગયો છે. આ એક પુડલોને બનવા માટે લગભગ 2 થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. અને સારી રીતે થઈ જાય પછી આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આવી રીતે બીજો પુડલો પણ આપણે બનાવી લઈએ. એની પહેલાં જે આ જે બેટરના જે એક્સ્ટ્રા પાર્ટ છે આ રીતે જે ચોંટી ગયા છે એને આપણે કાઢી લેશું. તવોને ક્લીન કરી લઈએ. પછી રોટલીને થોડી આપણે ગરમ કરી લેશું. આવું કરશો ને તો શું થશે, રોટલી થોડી સોફ્ટ થઈ જશે. તમે આગલા દિવસની રોટલી સિવાય આજની રોટલીનો ઉપયોગ પણ આમાં કરી શકો છો. અને પછી બેટરને બસ આ જ રીતે ફેલાવી દઈએ. આ નાસ્તો જે છે ને એ તમે બાળકોને એકવાર આપશો ને તો એને તો બહુ જ ભાવશે. સાથે સાથે તમે પણ ફેમિલી જોડે આને એન્જોય કરી શકો છો. અને આ જે આપણે આગળ બનાવશો ને એ પ્રોસેસથી તમે બનાવશો ને તો લગભગ 1 કે 2થી જ તમારું પેટ ફૂલ થઈ જશે. વધારે ખાવાની જરૂર પણ નહીં પડે. તો આ રીતે તેલ થોડું લગાવી દઈએ અંદર અને ઉપર પણ, અને પછી એને ફેરવી લેશું. તો લગભગ 2 મિનિટ પછી તમે આને ફેરવશો ને તો આ સરસ રીતે બેટર જે છે ને એ ચડી જશે. તો બીજો પણ આપણે રોટલીનો પુડલો તૈયાર છે. એને હું એક પ્લેટમાં કાઢી લઈશ. મેં જ્યારે આ રેસીપી ઘરે બનાવીને ત્યારે મેં વિચારતી હતી કે આને શું નામ આપવું. તો લાસ્ટમાં મેં એનું ડિસાઇડ કરેલું નામ આપેલું છે, એ જોઈ લેજો. તો 4 રોટલીના પુડલા આપણા તૈયાર છે. હવે આપણે આની માટે એક સ્પેશિયલ સ્પ્રેડ બનાવશું, ચટણીનો સ્પ્રેડ. તમે આ રોટલી પુડલા પણ સર્વ કરી શકો છો, પણ એને વધારે ટેસ્ટી અને વધારે યુનિક બનાવવા માટે અહીંયા હું એક બાઉલમાં લઈ લઈશ એગલેસ વેજ મેયોનીઝ. એગલેસ એટલે વેજ જ થાય. એટલે 1/4 કપ જેટલું આપણે વ્હાઈટ મેયોનીઝ લઈ લઈશું અને એમાં 2 થી 3 ચમચી ભરી અને ગ્રીન ચટણી તીખીવાળી એ ઉમેરી દઈએ.
તો ગ્રીન ચટણીની રેસીપી મેં તમારી સાથે ઘણી બધી વાર મારી ચેનલ પર શેર કરેલી જ છે. સ્પેશિયલ જે ચાટની રેસીપીઝ આપેલી છે એમાં મેં તમને બહુ વિસ્તારથી ચટણી કઈ રીતે ચાટણી બને એ જ ચટણીનો ઉપયોગ આપણે અહીંયા કરેલો છે. જો તમે ચાટની રેસીપી હજુ સુધી ચેકઆઉટ ના કરી હોય તો એ જરૂરથી ચેક કરજો. હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં મૂકી દઈશ. આને સારી રીતે મિક્સ કરી લઈએ તો આપણું આ ચટણીનું સ્પ્રેડ એકદમ યુનિક અને બહુ ટેસ્ટી એવું તૈયાર થઈ ગયું છે. તમે આવું ચટણીનું સ્પ્રેડ ઘરે ક્યારેય નહીં બનાવ્યું હોય. હવે આપણે લઈ લઈએ આ જે રોટલીનો પુડલો છે એ, અને એમાં 1 ચમચી ભરી અને આપણે આ સ્પ્રેડ સારી રીતે લગાવી દઈશું. જો તમને આ એકદમ વધારે લૂઝ કે પછી સોસી ટેસ્ટ ભાવતો હોય ને તો આને 1ની બદલે 1.5થી 2 ચમચી જેટલો ઉપયોગ કરવાનો. તો 1 ચમચી મેં અહીંયા લગાવી દીધું. હવે આપણે લઈ લઈએ ચીઝ. તો અહીંયા પ્રોસેસ ચીઝનો ઉપયોગ કરી રહી છું અને આને આપણે એક પાર્ટમાં જ લગાવવાની છે. જો તમે ક્યુબનો યુઝ કરતા હો ને તો અડધા ક્યુબનો યુઝ આમાં કરવાનો રહેશે. ચીઝ આપણે લઈ લઈએ ગ્રેટ કરીને, અને પછી અહીંયા હું લઈ લઈશ ચાટ મસાલો. આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે. મારા દીકરાને જ્યારે મેં આ લંચ બોક્સમાં આપ્યું ને ફર્સ્ટ ટાઈમ બનાવીને ત્યારે પણ પૂછતો હતો તમે મસાલો કયો યુઝ કરેલો, તો અમે જો કોઈ જ મસાલો નથી, આમાં ચાટ મસાલાનો યુઝ કર્યો છે. અને પછી લેટ્યુસનું એક પાન આપણે આ રીતે મૂકી દઈશું. જો તમને લેટ્યુસ ના મળે માર્કેટમાંથી તો તમે એની બદલે કોબીના પાનનો ઉપયોગ પણ કરી શકો છો. બહુ જ સરસ ટેસ્ટ આવશે. વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈએ, કેમ કે આને આપણે ફોલ્ડ કરશું ને તો એ પ્રોપર ફોલ્ડ નહીં થાય, એટલે આપણે આ રીતે કટ લગાવી દઈશું અને પછી આને આ રીતે ફોલ્ડ કરી દઈશું. અને પછી વચ્ચેથી ફરી એક કટ લગાવી દઈશું અને આપણે જે રીતે રેપ હોય છે ને એ રીતે થઈ જશે આ. હવે તમે વિચારો આટલું સરસ મજાનું જો તમે બનાવી અને તમારા ફેમિલી મેમ્બરને સર્વ કરો કે પછી તમે પોતે ખાઓ કે બાળકોને નાસ્તામાં આપો, બધાને કેટલું પસંદ આવશે. અને આને બનાવવામાં બહુ જ ઓછો સમય લાગે છે. આજે મેં 4 રેડી કર્યા ને એ લગભગ 15 મિનિટની અંદર બની અને તૈયાર થઈ ગયા છે. હા, એમાં બેટરને રેસ્ટ કરવાનો ટાઈમ અલગ છે. તો આવી રીતે બીજું પણ બનાવી લઈએ. અહીંયા ફ્રેન્ડ્સ હું તમને યાદ દેવડાવી દઉં કે જો તમને મારી આવી નવી નવી રેસીપીઓ ગમતી હોય અને હજી પણ નવી બીજી પણ રેસીપીઓ જો તમારે શીખવી હોય તો પ્લીઝ મને કમેન્ટ કરો. અને જો ચેનલ ઉપર તમે નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને નવી રેસીપીઝના નોટિફિકેશન તમને આવતા રહે. મારી ચેનલ પર તમને સોમવાર, બુધવાર અને શુક્રવાર 3 દિવસ નવી રેસીપીઝના વિડીયોઝ જોવા મળશે. તો આ રીતે બીજું પણ બનાવી અને તૈયાર કરી લઈએ. આ તમે 1 રોટલીનું અથવા તો મેક્સિમમ 2 રોટલીનું ખાઓ, તમારું પેટ એકદમ ફૂલ થઈ જશે. તો આ બંને તૈયાર છે. જો હું તમને બતાવી દઉં, છે ને એકદમ સરસ. તો હવે આપણે આને સર્વ કરી દઈએ. તો આમ તો આની સાથે કોઈ જ ડીપની જરૂર નથી, પણ છતાં પણ જો તમને લાગે તો ગ્રીન ચટણી અને કેચઅપ જોડે આને સર્વ કરો, બહુ જ ટેસ્ટી લાગશે. તો આ રેસીપી, આ ડિશ તમે ઘરે ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે સાથે જો તમને મારી આજની વિડીયો પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.